જાડેજા આશાબા વાસુદેવ સ્કૂલ ગ્રુપ એન્ડ નોબેલ સ્કૂલ ગ્રુપની YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે। તો વિદ્યાર્થી મિત્રો, તમે આપણે પહેલા બે લેક્ચરમાં કો અને સ્વર શીખી ગયા છીએ, બરાબર। તો હવે આપણે કક્કા અને સ્વર બાદ શું શીખવાનું છે? બારકશ્રી। તો આજે આપણે ક થી જ સુધી બારકશ્રી શીખવાની છે। તમારે તમારી નોટબુકમાં આવી રીતના ખાના આપવાના છે, આડા છે 12 ખાના છે, બરાબર। ક થી જ સુધી ઊભી 7 લાઈન લખવાની છે। તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે બારકશ્રીના આધારે શબ્દો અને વાક્ય લખતા અને વાંચતા શીખીશું। અને એક ખાસ ધ્યાન રાખવાનું છે કે ગુજરાતી આપણો સબ્જેક્ટ શું છે? ગુજરાતી। તો ગુજરાતીના અક્ષરો હંમેશા ઉપરની લીટીને અડાડીને જ લખવાના રહેશે। તો હું જે પ્રમાણે લખું છું એ પ્રમાણે તમારે વ્યવસ્થિત તમારી નોટબુકમાં લખતું પણ જવાનું છે અને સાથે સાથે બોલતું પણ જવાનું છે। તો કનો પહેલો અક્ષર શું છે? ક। જે આપણને કક્કો આવડે છે તો ક તો આવડવાનું છે। ક પછી શું આવે બારકશ્રીમાં? કા। હવે રસવાઈ, આને શું વચાય? રસવાઈ। રસવાઈ થી પછી શું આવે? દીર્ઘાઈ। આ છે રસ્વવાળું, આ છે દીર્ઘાઈ। કને એક માત્ર કે, કને બે માત્ર કઈ, કને કાનો માત્ર કો। ત્યાર પછી શું આવશે? કવ। કને માટે મેળું કમ, અને કને બે આગળ મીંડા કહો। તો આપણે કની પહેલી લાઈન આખી બની ગઈ, બરાબર। પહેલી લાઈનમાં કેટલા અક્ષરો છે? 12। એ બધાને ખાસ ધ્યાન રાખવાનું છે। હું જે પ્રમાણે લખું છું એ પ્રમાણે વ્યવસ્થિત લખવાનું છે। તો પછી શું આવે વિદ્યાર્થી મિત્રો? ખ। પછી ખા। આ છે રસવાઈ, આ છે દીર્ઘાઈ, રસ્વવાળું ખુ, દીર્ઘાઈ ખે, ખઈ, ખો, ખ, ખમ અને ખમ, બરાબર। તો હવે આપણે આ ચારેયમાં ભૂલ કરવાની નથી। આ છે રસવાઈ, આ છે દીર્ઘાઈ, આ છે રસ્વવાળું અને આ છે દીર્ઘાઈ। ખ પછી શું વિદ્યાર્થી મિત્રો? ગ। ગણપતિનો ગ। ગ પછી ગા, રસવાઈ ગી, દીર્ઘાઈ ગી, રસ્વવાળું ગુ, દીર્ઘાઈ ગુ। ગને એક માત્ર ગે, પછી ગઈ, ગો, ગૌ, ગમ, ગમ। પછી છે ઘરનો ગ, જેમાં આપણે રહીએ છીએ। ગા, રસવાઈ ગી, દીર્ઘાઈ ગી, ગુ, ગુ, આ છે રસવાઈ ગુ, આ છે દીર્ઘાઈ ગુ। ગે, ગઈ, ગો, ગૌ, ગમ ને ગમ। ગ પછી શું આવે વિદ્યાર્થી મિત્રો? ચ। ચકલીનો ચ। ચ પછી ચા, ચી। આ શું શબ્દ બને છે? ચાચી। ચી પછી શું આવશે? દીર્ઘાઈ છે। ચુ, આ છે રસવાઈ ચુ, આ છે દીર્ઘાઈ ચુ। ચે, ચઈ, ચો, ચૌ, ચમ અને ચમ। ચ પછી શું આવે વિદ્યાર્થી મિત્રો? છ। છત્રીનો છે, જે આપણે વરસાદમાં લઈએ છીએ, બરાબર। છ પછી ચા, રસવાઈ છે, દીર્ઘાઈ છે, પછી છું, આ છે રસવાઈ છું, દીર્ઘાઈ છું, છે, છઈ, છો, છૌ, છમ અને છ। છત્રીનો છ પછી શું આવે વિદ્યાર્થી મિત્રો? જ। જલેબીનો જ બધાને ભાવે છે ને? જ પછી શું આવે? જા। આ છે રસવાઈ જી, દીર્ઘાઈ જી, આ છે રસવાઈ જુ, આ છે દીર્ઘાઈ જુ। જને એક માત્ર જે, જને બે માત્ર જઈ, જો, જવ, જમ અને જમ। તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ક થી જ સુધી બારકશ્રી શીખ્યા। લખતા પણ ગયા અને બોલતા પણ ગયા, પણ એમાં આપણે જોવાનું છે ક્યાં રસવાઈ કી આવે છે, ક્યાં દીર્ઘાઈ કી આવે છે, ક્યાં રસવાઈ કુ આવે છે, ક્યાં દીર્ઘાઈ કુ આવે છે। ઓકે। અને કને માથે મીંડું એને શું વાંચવાનું? કમ। અને કને આગળ બે મીંડા એને શું વાંચવાનું છે? કમ। તો વિદ્યાર્થી મિત્રો, તમારે તમારી નોટબુકમાં આનાથી આગળ બારકશ્રીના અક્ષરો લખવાના છે, જેથી પ્રેક્ટિસ થતી રહે। થેન્ક યુ।